છેલ્લા લેક્ચરમાં જોયું કે વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ આપણે કેવી રીતે કરવું જોઈએ. તો પરિવાર એક વધુ કહીએ છીએ આપણે કે વિધાન વાક્યો જે છે એનું વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ. વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ. હવે એની અંદર જે છે એ મારે તમને જે ધ્યાન દોરવાનું છે એમાં આપણે પહેલો નિયમ એવો જોયો કે સૌથી પહેલા રિપોર્ટિંગ વર્ગ તરીકે આપણે ટોલ્ડ મૂકવું પડે. ટોલ્ડ આપણે મૂકીએ છીએ. ફરીવાર એકવાર આપણે આની પહેલાના વિડિયો લેક્ચરમાં આપણે જે કંઈ મુદ્દા વિશે ચર્ચા કરી છે એ એકવાર ટૂંકમાં આપણે રિકેપિંગ કરીએ છીએ. પહેલું છે રિપોર્ટિંગ વર્ગ તરીકે ટોલ્ડ મૂકવું. બીજું છે સંયોજક ધેટ. સંયોજક ધેટ આવે છે. સંયોજક ધેટ આવે. ત્રીજું છે કે સર્વનામમાં જે છે એ ફેરફાર કરવો. સર્વનામમાં ફેરફાર કરવો. ચોથો નિયમ જે છે એ કાળ પરિવર્તન કરવું. કાળ પરિવર્તન કરવું. પાંચમો નિયમ છે સમય સૂચક શબ્દોમાં ફેરફાર કરવો. સમય સૂચક શબ્દોમાં ફેરફાર કરવો. અને છઠ્ઠો નિયમ છે એ અવતરણ ચિહ્ન દૂર કરવા અથવા અલ્પવિરામ દૂર કરવા. અવતરણ ચિહ્ન દૂર કરવા. અવતરણ ચિહ્ન અને અલ્પવિરામ બધું દૂર કરવું. તો અહીંયા એક વસ્તુ દરેક વિદ્યાર્થી ખાસ ધ્યાન આપે કે વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ. ફરીવાર વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે સૌથી પહેલો જે ફેરફાર કરવાનો છે એ રિપોર્ટિંગ વર્બ તરીકે ટોલ્ડ મૂકવું એ પહેલો નિયમ છે. સેકન્ડ, સંયોજક તરીકે ધેટ મૂકવું. ત્રીજું, સર્વનામોમાં ફેરફાર કરવો. ચોથું, કાળ પરિવર્તન કરવું. પાંચમું, સમય સૂચક શબ્દોમાં ફેરફાર કરવો. અને છઠ્ઠું, અવતરણ ચિહ્ન અલ્પવિરામ જેવી નિશાનીઓને દૂર કરવી. હવે અત્યારે આપણે જે વાક્ય શીખવાના છીએ એ વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચની અંદર જે છે એ એક બે આપણે વાક્ય જોઈએ તો જેનાથી તમને પણ અંદાજ આવે કે આમાં આપણને શું કહેવા માંગે છે. ઉપરાંત કે જે કાંઈ વાક્ય અહીંયા શીખવાડીએ છીએ એમાં દરેકનું જો ધ્યાન હશે તો એ વાક્ય તમને આસાનીથી અથવા તો સરળતાથી જે છે એ આવડી જશે. તો અહીંયા એક ફરીવાર કહું છું કે એક ઉદાહરણ હું તમને આપું છું કે જે આપણે મુદ્દા સોલ્વ કરીએ છીએ કે એક ઉદાહરણ આપો. અબ્દુલ સૈદ નું એક ઉદાહરણ. અબ્દુલ said to me. Abdul said to me, you can close the door. અહીંયા છે you can close the door. અહીંયા મિત્રો તમે ખાસ ધ્યાન આપજો કે અહીંયા મેં એક વાક્ય લખેલું છે એમાં અબ્દુલ said to me પછી અહીંયા અલ્પવિરામ છે ડબલ કોમા છે you can close the door એટલે કોમા પૂરા થાય છે. અહીંયા સૌથી પહેલા વાક્યનો પ્રકાર ઓળખો. વાક્યના પ્રકારમાં અહીંયા પૂર્ણવિરામ હોવાથી વાક્ય વિધાન છે. જો અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન હોત તો વાક્ય પ્રશ્નાર્થ હોત. જો ઉદ્ગાર ચિહ્ન હોત તો વાક્ય ઉદ્ગાર હોત. પરંતુ અહીંયા અબ્દુલ સૈદ ટુ મી એ વાળું વાક્ય છે એ અહીંયા વિધાન વાક્ય છે. અહીંયા જે છે એ સૈદ ટુ આપણે જે છે એને અહીંયા આપણે આરવી કહીએ છીએ. રિપોર્ટિંગ વર્બ. રિપોર્ટિંગ વર્બ. અહીંયા બોલનાર કોણ છે તો કે અબ્દુલ. બોલનાર કોણ છે? અબ્દુલ. મી છે એટલે કે હું એ સાંભળનાર છે. કોણ છે? સાંભળનાર. બરાબર. હવે અહીંયા યુ એ વ્યક્તિ છે કે મી એટલે મને એટલે તું. કે છે એ અહીંયા ક્રિયાપદ છે અને અવતરણ ચિહ્ન વગેરે સમય સૂચક શબ્દો અહીંયા છે નહીં. જો હોત તો આપણે એ લગાડવા પડે. અહીંયા એક વસ્તુ જે છે એ ખાસ આપણે અહીંયા ધ્યાન આપવાની છે કે હવે આ વાક્ય ડાયરેક્ટ વાક્ય થયું. કયું વાક્ય થયું? ડાયરેક્ટ સ્પીચ.
આની આપણે ઇનડાયરેક્ટ સ્પીચનો જો જવાબ લખવો હોય તો કંઈક આવી રીતે લખી શકાય. સૌથી પહેલા કે રિપોર્ટિંગ વર્બનું ટોલ્ડ કરવું એટલે કે આ શબ્દ જે છે એનું આપણે ટોલ્ડ કરવું પડે. નિયમ પહેલો રિપોર્ટિંગ વર્બ તરીકે ટોલ્ડ કરવું એટલે કે સેડ નું ટોલ્ડ કરવું પડે. તો સૌથી પહેલા અબ્દુલ ટોલ્ડ મી. બોલનાર એમનો છે, સાંભળનાર એમનો છે, માત્ર રિપોર્ટિંગ વર્બમાં આપણે ફેરફાર કરીએ. આ નિયમ નંબર 1. હવે બીજું છે કે અલ્પવિરામ અને અવતરણ ચિહ્નોની વચ્ચે આપણે સંયોજકને જોડવું પડે. એટલે કે અહીંયા અલ્પવિરામ છે, અહીંયા અવતરણ ચિહ્ન છે, બંનેની વચ્ચે સંયોજક તરીકે આપણે ધેટ મૂકવું પડે. બીજો નિયમ છે સંયોજક તરીકે આપણે ધેટ મૂકવું પડે. સંયોજક તરીકે આપણે ધેટ મૂક્યું. ત્રીજો નિયમ છે સર્વનામમાં ફેરફાર. હવે ખાસ મહત્વની વસ્તુ આવેલી છે. હવે ખાસ ધ્યાન આપજો. અહીંયા અબ્દુલે મને કહ્યું. અબ્દુલ સેડ ટુ મી. એનું ગુજરાતી કરો. અબ્દુલ સેડ ટુ મી. અબ્દુલે મને કહ્યું. બરોબર કે તું યુ કેન ક્લોઝ ધ ડોર. તું દરવાજો બંધ કરી શકે છે. ખાસ ધ્યાન આપજો. હું પેલા ડાયરેક્ટ સ્પીચનું ગુજરાતી બોલું છું. ડાયરેક્ટ સ્પીચનું ગુજરાતી બોલું છું. અબ્દુલે મને કહ્યું કે તું દરવાજો બંધ કરી શકે છે. તું એટલે કોણ? અહીંયા જો અબ્દુલે મને કહ્યું કે તું દરવાજો બંધ કર. મને કહ્યું એટલે કે હું પોતે. અબ્દુલે મને કહ્યું કે તું દરવાજો બંધ કર એટલે કે હું પોતે. બરોબર. તો હું એટલે કે આઈ. કર્તામાં મી યુ શું થઈ ગયું? આઈ. આને કહેવાય સર્વનામનો ફેરફાર. આને કહેવાય સર્વનામનો ફેરફાર. તો નિયમ નંબર 2 અહીંયા થઈ ગયો. નિયમ નંબર 3 એ અહીંયા થઈ ગયો. તમે જોઈ શકો છો. બરોબર. તો એ આઈ યુનું આઈ. હવે તમે જાણો છો ચોથો ફેરફાર છે કાળ પરિવર્તન કરવું. એટલે કે કાળમાં જે કઈ ફેરફાર થાય છે એ આપણે કરવા પડે. તો અહીંયા કેનનું ભૂતકાળ. કેનનું ભૂતકાળ કોણ? આને આપણે કાળ પરિવર્તન એટલે કે ચોથો નિયમ કહીએ છીએ. કાળ પરિવર્તન કર્યું છે. હવે તમે જાણો છો કે મોડલ ઓક્સિલરી આરે ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે ક્લોઝ નું ક્લોઝ અને થર્ડ વર્બનું ધ ડોર. છેલ્લે નિશાની બની ગઈ. પૂર્ણ વિરામ થઈ ગયું. અહીંયા સમય સૂચક શબ્દનો ફેરફાર કર્યો નથી એટલા માટે કે શબ્દ છે જ નહીં. જો અહીંયા હિયર હોત તો ધેર થાત, ધેટ ડે હોત તો ટુડે હોત તો ધેટ ડે થાત. પણ અહીંયા સમય સૂચક શબ્દ નથી એટલે આપણે ફેરફાર નથી કર્યો. હજી એકવાર જો અહીંયા સેડ ટુ નું ટોલ્ડ કર્યું એટલે નિયમ નંબર 1. આ નિયમ નંબર 1 થયો. ખાસ ધ્યાન. બીજું સંયોજક તરીકે ધેટ. અહીંયા સંયોજક તરીકે આપણે ધેટ મૂકવું. નિયમ નંબર 2 ખાસ ધ્યાન. નિયમ નંબર 3 સર્વનામમાં ફેરફાર. યુ મે આઈ કર્યું એ સર્વનામમાં ફેરફાર કહેવાય. યુ મે આઈ કર્યું કારણ કે અબ્દુલે મને કહ્યું કે તું દરવાજો બંધ કર. તું એટલે અહીંયા હું. મને કહ્યું ને એટલે હું. તો એનું આઈ થયું. હું નું અંગ્રેજી શું થાય તો કે આઈ. તો એ 3 ત્રીજો ફેરફાર. ચોથો ફેરફાર છે કાળ પરિવર્તન. તો કેનું આપણે કુલ કર્યું એ ચોથું કાળ પરિવર્તન કર્યું. અને પાંચમો ફેરફાર સમયસૂચક શબ્દ આમાં છે. છઠ્ઠું અવતરણ ચિહ્ન અને અલ્પવિરામ દૂર કર્યા. એને આપણે દૂર કરેલા છે. તો આવી રીતે તમે ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચની અંદર વાક્યને ફેરવી શકો. પણ વિધાન વાક્યોના નિયમો છે એ આપણે ક્યારેય ભૂલવું જોઈએ નહીં. વિધાન વાક્યોના નિયમો એ અલગ હોય. એવી રીતે પાછા પ્રશ્નાર્થના પણ અલગ હોય. તો એવું હજી એક ઉદાહરણ. કનક સેતુ મોના. કનક સેતુ મોના. એવું એક વાક્ય આપું છું. આઈ કેન મીટ યુ નાઉ. આઈ કેન મીટ યુ નાઉ. જો અહીંયા ખાસ ધ્યાન. પહેલા તો વાક્યનો પ્રકાર કયો છે તો કે વિધાન છે. તો કે હા અને પૂર્ણવિરામ છે વિધાન વાક્ય છે. એનું ઇનડાયરેક્ટ સ્પીચ કરતી વખતે ખાસ ધ્યાન આપો. સૌથી પહેલા સેડ ટુ ટોલ્ડ કરો એટલે કનક ટોલ્ડ મોના. આટલું થઈ ગયું. અહીંયા ખાસ ધ્યાન. કનક ટોલ્ડ મોના. બંને અલ્પવિરામ વચ્ચે ધેટ મૂકવાનું છે એટલે અહીંયા હું ધેટ મૂકીશ. અહીંયા ધેટ મૂક્યું મેં. તમે જોવો છો એમ. નિયમ બીજો. હવે ખાસ ધ્યાન. હવે જ મહત્વનું છે.
અહીંયા સુધી તો બધાને આવડે જ છે, પણ આની પછીનો જે ઈ છે એ મહત્વનું છે. એમાં ખાસ ધ્યાન આપજો. કનકે મોનાને કહ્યું કે હું તને અત્યારે મળીશ. ખાસ ધ્યાન આપજો. કનકે મોનાને કહ્યું કે હું એટલે અહીંયા કોણ? કનક. અને મીટ યુ તને મળીશ. તને એટલે કોને? તો કે મોના. ફરીવાર કનકે મોનાને કહ્યું કે હું તને અત્યારે મળીશ. તો હું એટલે કનક મળશે અને તને મળીશ એટલે કે મોનાને મળશે. સમજ્યા? હું મળીશ એટલે કે કનક મળશે, બોલનાર કનક છે, અને તને મળીશ એટલે કે મોનાને મળશે. ખાસ ધ્યાન. તો ધેટ અહીંયા આઈ છે, તો આઈ અહીંયા કનક નામ છે. કનક નામનું સર્વનામ, કનક છે એ સ્ત્રી છે, તેનું સર્વનામનું રૂપ શું થાય? તો કે સી. શું થાય? SHE. કનક છે એ ગર્લ્સ છે, અહીંયા સી. જો અહીંયા કોઈ કનકના બદલે કોઈ બોય એટલે કે કોઈ છોકરાનું નામ હોય તો હું અહીંયા હી કરું. બરોબર? અહીંયા ખાસ ધ્યાન. છોકરી કનક છે એટલે અમે સી કરેલું છે. હવે જે ફેરફાર છે એ કેનનું આપણે શું કરીએ છીએ? તો કે ગુડ કરીએ છીએ. ગુડની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ, કારણ કે મોડેલ શબ્દથી છે એટલે મીટનું મીટ. હવે યુ એટલે અહીંયા કોણ? મોના. કારણ કે એને કીધું ને, કનકે મોનાને કીધું કે હું તને મળીશ. તને એટલે અહીંયા કોણ છે? તો કે મોના. તો એના માટે જે છે એ આપણે છોકરીઓ છે એટલે કે હર. મોના છે એના માટેનું સર્વનામ HER હર છે. જો અહીંયા કોઈ બોયઝ હોય તો અહીંયા આપણે હિઝ કરત, HIS હિઝ કરત. ખાસ ધ્યાન. અહીંયા સાંભળનાર એ મોના હોવાથી, સાંભળનાર એ મોના છે કે સાંભળનાર એ છોકરી છે, માટે આપણે HER એટલે કે હર આપણે લખ્યું. જો સાંભળનાર છોકરો હોય તો આપણે HIS હિઝ લખાય. અને છેલ્લો ફેરફાર નાવ છે એનું આપણે ધ્યાન કરવું પડે. હવે અંતમાં પૂર્ણ વિરામ. અહીંયા ખાસ ધ્યાન કે સેડ યુનું ટોલ્ડ કર્યું કે ફેરફાર નંબર 1 સે પછી સંયોજક તરીકે ધ્યાન મૂક્યું. ફેરફાર નંબર 2 અહીંયા જોતા જજો. પછી સર્વનામનો ફેરફાર એ જે છે એ ફેરફાર નંબર 3. પછી ચોથો ફેરફાર કાળ પરિવર્તન કરો. અહીંયા કાળ પરિવર્તન કર્યું છે. પાંચમો ફેરફાર સમય સૂચક શબ્દોનો ફેરફાર. તો જે છે એ સમય સૂચક શબ્દોમાં નાવ હતું એનું ધ્યાન કરીએ. અહીંયા તમે ખાસ કર્યું સમય સૂચક શબ્દોમાં ફેરફાર. તો અહીંયા નાવ હતું, આ સમય સૂચક શબ્દ છે, NOW. નાવ એ સમય સૂચક શબ્દ છે, તેનું મેં ધ્યાન કર્યું. અને છઠ્ઠો ફેરફાર અલ્પવિરામને એ દૂર કરીને, એટલે કે આ બધી જે નિશાની છે દૂર થઈ ગઈ, માત્ર ને માત્ર પૂર્ણ વિરામ આવી ગયું. આ નિયમો છે વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ. હવે ખાસ ધ્યાન આપજો. વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચમાં તમારે કેટલી વસ્તુ યાદ રાખવાની છે? વિધાન વાક્યોના ઇનડાયરેક્ટ સ્પીચમાં તમારે કેટલી વસ્તુ યાદ રાખવાની છે? બરોબર? હવે એવી રીતે જે છે કે આ બે ઉદાહરણ લખાય, એવા બીજા ઉદાહરણ પણ આપણે જોઈએ. તો એમાં ઉદાહરણ નંબર 3. તો ઉદાહરણ નંબર 3 ની અંદર આપણે જે છે એ બીજું ઉદાહરણ જોઈએ. પહેલા ડાયરેક્ટ સ્પીચ લખશું, પછી ઇનડાયરેક્ટ સ્પીચ લખશું. તો અહીંયા બે ઉદાહરણ આપણે જોઈ લેશું. તો સૌથી પહેલા જે છે એ બે ઉદાહરણ જોયા, હજી એક બે જોઈ લઈએ એટલે તમને થોડુંક આવડી જાય. અહીંયા છે કે જે છે એ ઉદાહરણમાં આપણે લખીએ કે માય અંકલ સે ટુ મી, માય અંકલ said to me, my uncle said to me. ડાયરેક્ટ વાક્યમાં છે my uncle said to me, I shall give you, I shall give you 50 rupees. I shall give you 50 rupees tomorrow. અહીંયા ખાસ ધ્યાન. My uncle said to me, I shall give you 50 rupees tomorrow. અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે ઇનડાયરેક્ટ સ્પીચ કરીએ છીએ ત્યારે my uncle રાખશું. My uncle told me
કાકાએ મને કહ્યું કે હું તને 50 રૂપિયા આપીશ. મારા કાકાએ મને કહ્યું કે હું તને આવતીકાલે 50 રૂપિયા આપીશ. તો અહીંયા જે છે એમાં અંકલ સેડ ટુ મી, મારા કાકાએ મને કહ્યું કે હું તને આપીશ. તો અહીંયા હું એ કોણ છે? મારા કાકા. અને તને આપીશ, તને એટલે કોને? તો કે મી એટલે કે આપણને, મી એટલે કે મને પોતાને. તો અહીંયા ખાસ વસ્તુ જે શીખવાની છે કે મારા કાકાએ મને કહ્યું કે હું તને આવતીકાલે 50 રૂપિયા આપીશ. તો હું એટલે અહીંયા મારા કાકા અને તને એટલે કે મી એટલે કે હું પોતે, મને. બરોબર? તો ધેટ, હવે આઈ એટલે કે અંકલ માટેનું સર્વનામ, અંકલ માટેનું સર્વનામ કયું છે? હી. તો એ હી સેલ નું તમે જાણતા હતા કે આપણે એવું કોષ્ટક બનાવ્યું, એમાં સેલ નું આપણે ભૂલ કરેલું છે. તો એમાં સેલ નું આપણે ભૂલ કરેલું છે. તો એ ખાસ ધ્યાન રાખજો, સેલ નું વુડ. ત્યારબાદ છે વુડની સાથે ક્રિયાપદનું મૂળ રૂપ એટલે કે ગીવ. યુ એટલે કે મને પોતાને, એટલે કે મી. યુ એટલે કે અહીંયા મી, હું પોતે, કારણ કે મેં અહીંયા લખાડેલું છે. આ કીધું તને આપીશ, તને એટલે કોને? મી એટલે કે મને. બરોબર? 50 રૂપીસ, 50 રૂપીસ. અને ટુમોરો, ટુમોરો નું તમે જાણો છો કે કયું થાય છે? તો કે ધ નેક્સ્ટ ડે, ધ નેક્સ્ટ ડે. અહીંયા અલ્પવિરામ અવતરણ ચિહ્ન બધું દૂર કરવું પડે. કેટલા ફેરફાર છે આપણે જોઈએ. સૌથી પહેલા સેડ નું ટોલ્ડ કર્યું, એ ફેરફાર નંબર 1. પછી સંયોજક તરીકે ધેટ મૂક્યું, ફેરફાર નંબર 2. અહીંયા સર્વનામ હી ગયું, પછી અહીંયા મી ગયું, એ ફેરફાર નંબર 3 થયો. આ બધા સર્વનામના ફેરફાર કહેવાય, એ ફેરફાર નંબર 3. પછી અહીંયા કાળ પરિવર્તન કર્યું છે, તો કાળ પરિવર્તન અને ફેરફાર નંબર 4 કહેવાય. અને પાંચમું છે સમય સૂચક શબ્દોમાં ફેરફાર, એને આપણે જે છે એ આપણે ફેરફાર નંબર 5 કહીએ. અને છઠ્ઠો ફેરફાર છે કે પૂર્ણ વિરામ, અલ્પ વિરામનું બધું કાઢી નાખવાનું, વિશાળ અવતરણ ચિહ્ન વિરામ, અને માત્ર વિધાન વાક્ય હોવાથી આપણે પૂર્ણ વિરામ મૂકશું. તો હવે તમને ડાયરેક્ટ સ્પીચના વિધાન વાક્યો હતા એનું તમને ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરતા આવડી ગયું. હજી એક ઉદાહરણ જે છે એ આપણે જોવું છે. હજી એક ઉદાહરણ આપણે જોઈએ તો એની અંદર જે છે એ આઈ સેડ ટુ પ્રતીક, આઈ સેડ ટુ પ્રતીક, આઈ સેડ ટુ પ્રતીક. પછી શું છે? યુ ઓલવેઝ ફાઇન્ડ excuses પછી to me, excuses to me. અહીંયા ખાસ ધ્યાન આપવાનું છે કે I said to પ્રતીક, I said to પ્રતીક, you always find excuses to me. એટલે કે અહીંયા આ એટલે કે મેં પ્રતીકને કહ્યું કે તું હંમેશા મને એટલે કે આ. હવે તમને આટલું જ મારે શીખવાડવાનું છે. સર્વનામમાં શું કરવાનું? જો આઈ સેડ ટુ પ્રતીક, મેં પ્રતીકને કહ્યું કે તું હંમેશા, તું એટલે અહીંયા પ્રતીક, અને મને હેરાન કરે છે એટલે આ, મી એટલે કે આ. હવે આપણે વાક્ય બનાવશું. તો કે પેલું છે I told Pratik, I told Pratik that I reporting verb નું said નું told કર્યું, સંયોજક તરીકે that. અહીંયા you એટલે કે પ્રતીક. તો પ્રતીક માટે તમે જાણો છો કયું સર્વનામ છે? તો કે he છે. કયું સર્વનામ છે? he. always હવે જે શીખવાનું છે એ મહત્વનું છે. find, FIND, find કયો કાળ થયો? સાદો વર્તમાન કાળ. FIND, find એટલે કયો કાળ થયો? સાદો વર્તમાન કાળ. તો સાદા વર્તમાન કાળનું રૂપાંતર શેમાં થાય? તો કે સાદા ભૂતકાળમાં થાય. સાદા વર્તમાન કાળનું રૂપાંતર શેમાં થાય? તો કે સાદા ભૂતકાળમાં. તો find નું સાદા ભૂતકાળનું રૂપ એ found છે. find નું સાદા ભૂતકાળનું રૂપ એ found છે. ફરીવાર find નું સાદા ભૂતકાળનું રૂપ એ found છે. પછી excuses
એ તમે જાણો છો કે ટુ મી એટલે કે મને, તો એના માટે આપણે કઈ ફેરફાર કરતા નથી. એટલા માટે કે મને જ કહ્યું છે ટુ મી. જો અહીંયા કોઈ બોલનાર કોઈ અલગ વ્યક્તિ હોય, જો અહીંયા કોઈ સાંભળનાર બોલનાર કે કોઈ છોકરો આ સિવાય કે આપણી સિવાય ન હોય ત્રીજો પુરુષ, તો અહીંયા આપણે ફેરફાર કરવો પડે, પણ અહીંયા નથી કરવાનું. ફરીવાર I say to Pratik, you always find excuses to me. I told Pratik that he always found excuses to me. અહીંયા say to told કેવું છે? ફેરફાર નંબર 1. સંયોજક તરીકે that to ફેરફાર નંબર 2. સર્વનામમાં you એટલે કે પ્રતીકને કીધેલું છે સર્વનામમાં ફેરફાર નંબર 3. અહીંયા find નું આપણે found કર્યું છે, સાદા વર્તમાન કાળનું સાદા ભૂતકાળમાં આપણે રૂપાંતર કર્યું છે, ફેરફાર નંબર 4. અને અહીંયા સમય સૂચક શબ્દો છે નહીં, નિશાની આપણે દૂર કરી અહીંયા પૂર્ણ વિરામ મૂકેલું છે. તો આવી રીતે તમે જાણો છો કે વિધાન વાક્યો જે છે એનું ઇનડાયરેક્ટ સ્પીચમાં આપણે આવી રીતે 5-6 નિયમ પ્રમાણે એનું ઇનડાયરેક્ટ સ્પીચ કરી શકીએ. ઉપરાંત મારે તમને જે કહેવાનું છે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે આપણે કોઈ પણ પેરેગ્રાફની અંદર માત્ર ને માત્ર એનો પ્રકાર ઓળખી અને આપણે એનું ઇનડાયરેક્ટ સ્પીચ કરવા સીધું નથી માંડવાનું, પણ સૌથી પહેલું સ્ટેપ પ્રકાર ઓળખવો, ત્યારબાદ એના નિયમો યાદ કરવા કે ભાઈ વિધાન વાક્યોમાં રિપોર્ટિંગ વર્બ ટોલ્ડ છે, પ્રશ્નાર્થમાં આસ્પદ છે, આપણે જોશું આપણે. તો એવી રીતે જે કાળમાં અથવા જે પ્રકારમાં જે નિયમો લાગુ પડે છે એને એ જ પ્રકારમાં આપણે જે છે એ એપ્લાય કરવાના છે. આમનું ગમે તેમ આપણે આડેધડ જે છે એને એપ્લાય કરીએ તો વાક્ય ખોટું પડવાના ચાન્સીસ જે છે એ વધી જાય છે અને અંતમાં આપણને જે છે એ કઈ આવડતું નથી. એના બદલે આપણે જો વ્યવસ્થિત પેરેગ્રાફની અંદર વાક્યનો સૌથી પહેલા પ્રકાર ઓળખીએ, ઉપરાંત એ વાક્યના પ્રકાર ઓળખ્યા બાદ આપણે એ વાક્યના નિયમો યાદ કરીએ કે ભાઈ એમાં રિપોર્ટિંગ વર્બ કયું આવે છે, એમાં સંયોજન તરીકે શું આવે છે, ઉપરાંત એની અંદર પાછું જે છે એ સર્વનામમાં ફેરફાર કરવાનો છે કે નહીં, પછી સમય સૂચક શબ્દોમાં ફેરફાર કરવાનો છે કે નહીં, આવી રીતે આપણે ધ્યાન રાખીએ તો આપણને એ વાક્ય જે છે એનું ઇનડાયરેક્ટ સ્પીચ આવડી જાય. આજે આપણે માત્ર વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ શીખેલા છીએ. સાંભળજો, આજે આપણે આખા પેરેગ્રાફ નથી શીખી ગયા, માત્ર ને માત્ર વિધાન વાક્યોનું ઇનડાયરેક્ટ સ્પીચ આપણે બનાવતા શીખ્યા છીએ. બાકીનું આપણે નેક્સ્ટ લેક્ચરમાં પણ આગળ પ્રકારોનો અભ્યાસ કરશું. બધા જ મિત્રોને વિનંતી છે કે આ બધી જ વસ્તુ બુકની અંદર એટલે કે ગ્રામર બુક જે છે ધોરણ 10 ની એની અંદર બધાએ ફરજિયાત લખવાનું છે. આ બધું સ્ટડી મટીરિયલ્સમાં તો મળશે, પણ બોર્ડ ઉપર જે હું માનું છું કે આજે એકદમ સરળ નિયમો કરી નાખ્યા છે જેથી વિધાન વાક્યો તમને આવડી જાય. તો વધારેમાં વધારે ઘરે પ્રેક્ટિસ કરજો. પ્રેક્ટિસ નહીં કરો તો એક પણ પ્રકારના વાક્યો આવડવાના નથી. ગ્રામરમાં પ્રેક્ટિસ જ મહત્વની